વેલકમ ફ્રેન્ડ્સ, જેકે ફિનટેકમાં ફરી બધાનું સ્વાગત છે. આપણી આજની કામની વાતનો વિષય છે આરબીઆઈ બોન્ડ અને ગવર્મેન્ટ સિક્યુરિટી. આપણામાંથી ઘણા એવા મિત્રો હોય છે જેને આ બંનેમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય છે, પરંતુ તેની પાસે પૂરતી માહિતી નથી હોતી કે કઈ રીતે ઇન્વેસ્ટમેન્ટ થાય છે. કારણ કે આ બંનેમાં ખૂબ જ ઓછા રિસ્ક સાથે, એટલે તમે ઝીરો રિસ્ક પણ કહી શકો છો. ડિસેન્ટ રિટર્ન પણ આપે છે, અને કેટલું રિટર્ન આપે છે તે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. આ વિડીયોમાં આપણે વાત કરવાના છે કે આ બોન્ડ શું છે, આપણે તેમાં કઈ રીતે ઇન્વેસ્ટમેન્ટ કરી શકીએ છીએ કોઈ પણ ઇન્ટરમીડિયેટ વગર. આ ગવર્મેન્ટ બોન્ડ અને સિક્યુરિટીના પ્રકારો ક્યાં ક્યાં હોય છે, તેના પ્રો અને કોન્સ શું છે, આમાં કેટલો ટેક્સ લાગે છે, કેવા વ્યક્તિઓ માટે બોન્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું સુટેબલ છે, અને છેલ્લે આપણે જોવાના છે કે અત્યારની માર્કેટનો સિનારીઓ જોતા બોન્ડમાં આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ કે નહીં. સૌથી પહેલા આપણે જોઈએ કે બોન્ડ શું હોય છે. તો બોન્ડ એ ફિક્સ ઇન્કમ સિક્યુરિટી છે, જેમાં આપણને ઇન્વેસ્ટમેન્ટ કરતા એક ફિક્સ ઇન્કમ મળે છે. બોન્ડના મુખ્યત્વે બે પ્રકારો છે, એક ગવર્મેન્ટ બોન્ડ અને બીજું કોર્પોરેટ બોન્ડ. આ બંનેમાં મુખ્યત્વે તમને રિસ્ક અને રિટર્નનો તફાવત જોવા મળશે. રિટર્ન ગવર્મેન્ટ બોન્ડમાં થોડુંક ઓછું હોય છે, જ્યારે કોર્પોરેટ બોન્ડમાં કંપનીઓ દ્વારા વધારે રિટર્ન આપવામાં આવે છે. તેના પ્રમાણમાં રિસ્ક પણ તેમાં વધારે હોય છે, જ્યારે ગવર્મેન્ટ બોન્ડમાં ઓલમોસ્ટ ઝીરો રિસ્ક હોય છે, કારણ કે તે ગવર્મેન્ટ દ્વારા બેક્ડ હોય છે. ત્યાર પછીનો તેનો તફાવત છે પર્પસ ઓફ ફંડ રાઇઝિંગનો. એટલે કે ગવર્મેન્ટ બોન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટના વિકાસ માટે આ ફંડ રેઝ કરતી હોય છે. એટલે કે પુલ ને બંધો ને આ બધું જે બાંધકામ થતું હોય છે તેના માટે ગવર્મેન્ટ આ બોન્ડ બહાર પાડે છે. જ્યારે કોર્પોરેટ બોન્ડનો ઉપયોગ કંપનીને ચલાવવા માટે, એટલે કે કોર્પોરેટ ઓપરેશનને ચલાવવા માટે કંપનીઓને જે પૈસાની જરૂર પડે છે તેના માટે તે બોન્ડ બહાર પાડતી હોય છે. આપણા આ વિડીયોનો ઉદ્દેશ મુખ્યત્વે ગવર્મેન્ટ બોન્ડ ઉપર કેન્દ્રિત છે, કારણ કે કોર્પોરેટ બોન્ડની ચર્ચા આપણે જ્યારે બોન્ડનો વિડીયો બનાવેલો ત્યારે પણ તેમાં કરેલી. આથી આપણે આ વિડીયોમાં જોવાના છે કે ગવર્મેન્ટ બોન્ડમાં આપણે કઈ રીતે ઇન્વેસ્ટમેન્ટ કરી શકીએ છીએ. આ પહેલા તમે જો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકોન પર ક્લિક આપી દો, કારણ કે આપણે દર અઠવાડિયે ફાઇનાન્સ ક્ષેત્રના અલગ અલગ વિષય હોય, તે પછી પર્સનલ ફાઇનાન્સ હોય, ઇન્વેસ્ટમેન્ટ હોય, ટેક્સેશન હોય કે પછી ઇન્સ્યોરન્સ હોય, આ દરેક વિશે માહિતી આપતા વિડીયો આપણે દર અઠવાડિયે અપલોડ કરતા હોઈએ છીએ. આથી જો તમે બેલ આઇકોન પર ક્લિક આપીને ઓલ નોટિફિકેશન ઉપર ક્લિક આપેલું છે તો નવા વિડીયોનું નોટિફિકેશન તમને સરળતાથી મળી શકશે. હવે આપણે મૂળ મુદ્દા ઉપર આવીને વાત કરીએ કે ગવર્મેન્ટ બોન્ડમાં આપણે કઈ રીતે ઇન્વેસ્ટમેન્ટ કરી શકીએ છીએ. આરબીઆઈ દ્વારા આરબીઆઈ રિટેલ ડાયરેક્ટ સ્કીમ 2021માં લોન્ચ કરેલી હતી, જેનો મુખ્ય ઉદ્દેશ એવો હતો કે જે ગવર્મેન્ટ બોન્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગે છે તે લોકોને એક પ્લેટફોર્મ મળી રહે. આથી આપણે જો આ પ્લેટફોર્મનો ઉપયોગ કરવો છે તો આપણે આરબીઆઈ રિટેલ ડાયરેક્ટ.org.in નામની વેબસાઇટ પર જવાનું છે, અને તેમાં રિટેલ ડાયરેક્ટ ગિલ્ડ એકાઉન્ટ ખોલવાનું છે. આના માટે આપણી પાસે એક મોબાઈલ નંબર હોવો જોઈએ, જે આધાર કાર્ડ સાથે લિંક હોવો જોઈએ. આપણી પાસે એક સેવિંગ એકાઉન્ટ હોવું જોઈએ, જેમાં નેટ બેન્કિંગ અને યુપીઆઈની ફેસિલિટી ઇનેબલ હોવી જોઈએ. સાથે સાથે આપણે સિગ્નેચરની ઇમેજ રાખવાની છે, ઓરિજિનલ પાન કાર્ડ રાખવાનો છે, કારણ કે વિડીયો કેવાયસી જે થાય છે તેમાં આપણી પાસે જોઈશે. ત્યાર પછી બેંક ડિટેલ અને આઈએફસી કોડ આપણી પાસે હોવો જોઈએ, અને એક એડ્રેસ પ્રૂફ આમાં માંગવામાં આવે છે. આ ગિલ્ટ એકાઉન્ટ છે એ ડીમેટ એકાઉન્ટ જેવું જ હોય છે. આપણે જે રીતે શેરમાં રોકાણ કરીએ છીએ તેમાં જે આપણે ડીમેટ એકાઉન્ટનો ઉપયોગ કરીએ છીએ તે જ રીતે આ ગિલ્ટ એકાઉન્ટનો ઉપયોગ બોન્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે થાય છે. આ ગિલ્ટ એકાઉન્ટનો ઉપયોગ કરીને આપણે નવા બોન્ડમાં ઇન્વેસ્ટમેન્ટ પણ કરી શકીએ છીએ, અને સાથે સાથે જે પ્રીમેચ્યોર બોન્ડનું જે ટ્રેડિંગ થતું હોય છે તે પણ આ જ એકાઉન્ટમાં આપણે કરી શકીએ છીએ. આ ગિલ્ટ એકાઉન્ટમાં આપણે યુપીઆઈ અને નેફ્ટની પણ ફેસિલિટી આપવામાં આવે છે. આથી આપણે તેમાંથી આપણા બેંક એકાઉન્ટમાં પૈસા લઈ લેવા છે, અથવા તો બેંકમાંથી નવા પૈસા તેમાં નાખવા છે, તો તે પણ ડીમેટની જેમ જ આમાં સુવિધા ઉપલબ્ધ છે. આમાં આપણે પ્રાઇમરી અને સેકન્ડરી એમ બંને માર્કેટમાં જે ગવર્મેન્ટ બોન્ડનું ખરીદ વેચાણ થતું હોય છે તે બંનેમાં આપણે રોકાણ કરી શકીએ છીએ. તમને જો આ એકાઉન્ટ ખોલતી વખતે કોઈ સમસ્યા આવે તો નીચે કોમેન્ટ સેક્શનમાં તમે પૂછી શકશો. હવે આપણે વાત કરીએ ટાઈપ ઓફ ગવર્મેન્ટ બોન્ડની. આના મુખ્યત્વે 4 પ્રકાર છે. એક તો સેન્ટ્રલ ગવર્મેન્ટ બોન્ડ, જે નામ પ્રમાણે જ સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા બહાર પાડવામાં આવે છે, જેની ટર્મ 5 થી 40 વર્ષ સુધીની હોય છે. આમાં આપણે મિનિમમ 10,000નું રોકાણ કરવું પડે છે, જ્યારે ઇન્વેસ્ટમેન્ટની અપર લિમિટ 2 કરોડની છે. ત્યાર પછીનો પ્રકાર છે સ્ટેટ ગવર્મેન્ટ બોન્ડ, જે સ્ટેટ ગવર્મેન્ટ દ્વારા બહાર પાડવામાં આવે છે, જેની ટર્મ પણ 5 થી 40 વર્ષ જ હોય છે, અને મિનિમમ ઇન્વેસ્ટમેન્ટની જે ટિકિટ વેલ્યુ છે તે 10,000 જ છે. જ્યારે મેક્સિમમ ઇન્વેસ્ટમેન્ટની જે લિમિટ છે તે ટોટલ ઇશ્યુ અમાઉન્ટના 1% છે. એટલે કે જો 100 કરોડનું ફંડ રેઝ કરવામાં આવેલું હોય તો તમે વધારેમાં વધારે 1 કરોડ તેમાં રોકી શકો છો. આ બંને જે બોન્ડ છે તે GSEC કહેવામાં આવે છે, એટલે કે ગવર્મેન્ટ સિક્યુરિટી. જ્યારે ત્રીજો પ્રકાર છે ટ્રેઝરી બિલ, જેને ટી બિલ્સ તરીકે પણ ઓળખવામાં આવે છે, જેની ટર્મ 1 વર્ષ કરતાં ઓછી હોય છે. એટલે કે 182 દિવસ, 360 દિવસ એ રીતે તેમાં ઓછા સમય માટે આ બોન્ડ બહાર પાડવામાં આવતા હોય છે. જેમાં આપણે મિનિમમ ઇન્વેસ્ટમેન્ટ બંને બોન્ડની જેમ જ 10,000 છે, અને મેક્સિમમ ઇન્વેસ્ટમેન્ટની જે લિમિટ છે તે ટોટલ ઇશ્યુ અમાઉન્ટના 5% છે. જ્યારે ચોથો પ્રકાર છે સોવરેન ગોલ્ડ બોન્ડ, જેનો અત્યારે સૌથી વધારે ઇન્વેસ્ટમેન્ટ માટે ઉપયોગ કરવામાં આવે છે, જેની ટર્મ 8 વર્ષ હોય છે, અને આ ગોલ્ડ પ્રાઇસની સાથે લિંક હોય છે. એટલે કે ગોલ્ડનો ભાવ જે રીતે વધે છે તે જ રીતે આ બોન્ડનો ભાવ પણ વધતો હોય છે, અને સાથે સાથે ગવર્મેન્ટ દ્વારા આ બોન્ડ ઉપર 2% વ્યાજ પણ ચૂકવવામાં આવે છે. આથી તમે એસજીપીમાં ઇન્વેસ્ટમેન્ટ કરીને ગોલ્ડમાં જે ભાવ વધે છે તેનો તો લાભ લઈ શકો છો, પરંતુ સાથે સાથે 2% તમને વ્યાજ પણ કમાવા મળે છે. આના વિશે આપણે ડિટેલમાં ચર્ચા પણ કરેલી એક વિડીયોમાં,
જે તમે ન જોયું હોય તો આ વિડીયો જોયા પછી તમે જોઈ શકશો. આમાં મિનિમમ જે ઇન્વેસ્ટમેન્ટ છે તે 1 ગ્રામનું છે, એટલે કે 1 ગ્રામ ગોલ્ડનો જે ભાવ ચાલતો હોય છે તેટલું તમારે મિનિમમ ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે છે. અને મેક્સિમમમાં અહીંયા 4 કિલોની લિમિટ છે, જે એક ફાઇનાન્શિયલ યર માટે છે. એટલે કે એક ફાઇનાન્શિયલ યરમાં તમે સોવરેન ગોલ્ડ બોન્ડમાં 4 કિલો સુધીનું ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. હવે આપણે RBI દ્વારા જે આ પ્લેટફોર્મ બહાર પાડવામાં આવેલું છે તેના બેનિફિટ અને રિસ્કની વાત કરીએ. આ પ્લેટફોર્મ દ્વારા જે ઇન્વેસ્ટરો છે તેને ડાયરેક્ટ અને ઇઝી એક્સેસ મળે છે, કોઈ ઇન્ટરમીડિયેટની જરૂર નથી પડતી. જો તમારે આ ગવર્મેન્ટ બોન્ડ અને સિક્યુરિટીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો આને પહેલા મોટાભાગે ડેટ મ્યુચ્યુઅલ ફંડમાં આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવું પડતું, કારણ કે ગવર્મેન્ટ સિક્યુરિટીમાં કઈ રીતે ઇન્વેસ્ટમેન્ટ કરવું તેની માહિતીનો એકદમ અભાવ હતો. ત્યાર પછીનો જે ફાયદો છે તે ઓનલાઈન બાઇંગ અને સેલિંગનો છે. આપણે જેમ શેરનું ખરીદ વેચાણ કરી શકીએ છીએ આપણા મોબાઈલમાંથી જ, અત્યારે આ RBI દ્વારા જે આ પ્લેટફોર્મ બહાર પાડવામાં આવેલું છે તેની મોબાઈલની એપ્લિકેશન લોન્ચ થવાની બાકી છે, પરંતુ તેમ છતાં તેની વેબસાઇટ ઉપરથી આપણે ઓનલાઈન બાઇંગ અને સેલિંગ કરી શકીએ છીએ. ત્યાર પછીનો જે ફાયદો છે તે ઝીરો ફી બાબતે છે. આમાં એકાઉન્ટ ઓપનિંગ છે, તેનું મેન્ટેનિંગ છે, અથવા તો જે ટ્રાન્ઝેક્શન ચાર્જ લાગતા હોય છે ડીમેટ એકાઉન્ટમાં, તેવા કોઈ પણ ચાર્જીસ આમાં લાગતા નથી. ત્યાર પછી આ બોન્ડનો સૌથી વધારે મોટો ફાયદો ઝીરો રિસ્કનો છે. અહીંયા ગવર્મેન્ટ બેકિંગ મળતું હોવાથી આમાં કોઈ પણ રિસ્ક હોતું નથી, કારણ કે ગવર્મેન્ટ ડૂબવાનો કોઈ ચાન્સ નથી. આથી આપણને અહીંયા ડિસેન્ટ રિટર્ન મળી શકે છે FDની કમ્પેરમાં, કારણ કે FDમાં આપણને 5 લાખ સુધીની સિક્યુરિટી મળે છે. જો આપણે કોઈ પણ બેંકમાં 5 લાખ કરતાં વધારેનું ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ તો તેવા કિસ્સામાં બેંક જ્યારે ડૂબે છે ત્યારે આપણા પૈસા પણ ડૂબી જવાના ચાન્સ છે, કારણ કે બેંક દ્વારા 5 લાખનો ઇન્સ્યોરન્સ લેવામાં આવતો હોય છે. પરંતુ આમાં ગમે તેટલું આપણે ઇન્વેસ્ટમેન્ટ કરીએ તો પણ સંપૂર્ણ રિસ્ક ફ્રી છે. ત્યાર પછીનો ફાયદો છે લોઅર ટિકિટ સાઇઝ. આમાં આપણે માત્ર 10,000થી જ આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું ચાલુ કરી શકીએ છીએ. ત્યાર પછી ગવર્મેન્ટ સિક્યુરિટી અને બોન્ડમાં જે આપણે ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ તેનો સૌથી સારો ફાયદો છે પોર્ટફોલિયો ડાયવર્સિફિકેશન. એટલે કે જ્યારે આપણે શેર બજારમાં ને વગેરેમાં જે રોકાણ કરતા હોઈએ છીએ તેને એક પ્રકારનું ડાયવર્સિફિકેશન મળે છે. જો આપણે ડેટ ઇન્સ્ટ્રુમેન્ટમાં ઇન્વેસ્ટમેન્ટનો વિકલ્પ જોતા હોઈએ તો ગવર્મેન્ટ સિક્યુરિટી અને બોન્ડ ખૂબ સારો વિકલ્પ છે, કારણ કે અત્યારે આપણને 7 થી 7.5% જેટલું ઊંચું રિટર્ન આ બોન્ડ અને સિક્યુરિટીમાં જોવા મળે છે. ત્યાર પછી રિસ્કની વાત કરીએ તો કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટમાં 3 પ્રકારના રિસ્ક હોય છે. એક તો ડિફોલ્ટ રિસ્ક, જે આપણા કિસ્સામાં એકદમ ઝીરો છે, કારણ કે ગવર્મેન્ટ બેક છે, જે આપણે આગળ ચર્ચા કરી. ત્યાર પછીનું જે રિસ્ક છે તે લો લિક્વિડિટી રિસ્ક છે, જે અહીંયા થોડું વધારે છે, કારણ કે ભારતનું જે બોન્ડનું માર્કેટ છે તે એટલું બધું હજી ડેવલપ થયેલું નથી જેટલું વિકસિત દેશોનું થયેલું છે. અને RBI દ્વારા જે આ સ્કીમ લોન્ચ કરવામાં આવેલી છે તેનો મુખ્ય ઉદ્દેશ પણ એ જ છે કે વધારેમાં વધારે લોકો બોન્ડ માર્કેટ સાથે સંકળાય, કે જેથી આપણું માર્કેટ પણ ડેવલપ થાય અને તેમાં વધારેમાં વધારે લિક્વિડિટી જોવા મળે. ત્યાર પછીનું ત્રીજું રિસ્ક છે માર્કેટ રિસ્ક, કે માર્કેટમાં જે ખરીદ વેચાણ થાય છે તેના કારણે તેના ભાવમાં વધઘટ થાય છે કે નહીં. તો જો આપણે તેની મેચ્યોરિટી સુધી તેને હોલ્ડ કરવાના હોય તો આપણને કોઈ માર્કેટ રિસ્ક નડતું નથી, કારણ કે માર્કેટમાં તેની કેટલી ડિમાન્ડ અને સપ્લાય છે તેના ઉપરથી તેનો ભાવ નક્કી નથી થતો જો આપણે મેચ્યોરિટી સુધી તેને આપણે હોલ્ડ કરીએ છીએ. પરંતુ જો આપણે મેચ્યોરિટી પહેલા પૈસાની જરૂર પડે છે તો પછી આપણે તેને સેકન્ડરી માર્કેટમાં વેચવાની ફરજ પડશે. આથી જો તેની લિક્વિડિટી ઓછી હશે તો આપણે થોડુંક નુકસાન પણ સહન કરવાનું આવશે. આથી આપણે જ્યારે બોન્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ ત્યારે પર્પઝ ઓફ ઇન્વેસ્ટમેન્ટ ખૂબ મહત્વનું છે, કારણ કે જો આપણે બોન્ડમાં ઇન્વેસ્ટમેન્ટનો પર્પઝ નક્કી હશે તો કેટલો આપણે મેચ્યોરિટી પિરિયડ લેવો તે આપણે નક્કી કરી શકશું. જેમ કે નિવૃત્તિ માટે આપણે બોન્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ, અથવા તો સંતાનોના ઉચ્ચ અભ્યાસ માટે ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ, તો આપણા માટે જે સમયગાળો છે તે નક્કી હોય છે. આથી આપણે મેચ્યોરિટી પહેલા તેને વિડ્રોલ કરવાની ફરજ નહીં પડે, આથી કોઈ નુકસાન સહન કરવાનું આપણે નહીં આવે. હવે આપણે ટેક્સેશનની વાત કરીએ તો જે GSEC બોન્ડ હોય છે જેનો મેચ્યોરિટી પીરિયડ 5 થી 20 વર્ષ સુધીનો હોય છે, આમાં આપણે જાન્યુઆરી અને જુલાઈમાં ઇન્ટરેસ્ટની ચૂકવણી કરી દેવામાં આવતી હોય છે. આથી આપણે જે ઇન્ટરેસ્ટ કમાઈએ છીએ તે આપણા ટેક્સ સ્લેબ પ્રમાણે તેની ઉપર ટેક્સ લાગે છે. એટલે કે આપણે 20%ના સ્લેબમાં હોઈશું તો 20% લાગશે, 10%ના સ્લેબમાં હોઈશું તો 10% લાગશે. જ્યારે આપણે જે આ ગવર્મેન્ટ સિક્યુરિટી છે તેને આપણે તેની મેચ્યોરિટી પહેલા વેચીએ છીએ સેકન્ડરી માર્કેટમાં તો તેના ઉપર કેપિટલ ગેઇન લાગે છે, જે 2 પ્રકારનો હોય છે. જો આપણે 1 વર્ષ પહેલા તેનું વેચાણ કરી દઈએ છીએ તો શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન લાગે છે, અને તેની ઉપર જે ટેક્સ છે તે આપણા ટેક્સ સ્લેબ પ્રમાણે જ લાગે છે. અને જો 1 વર્ષ કરતાં વધારેનો આપણો હોલ્ડિંગ પીરિયડ છે તો આ ટેક્સ 10% થઈ જાય છે. જ્યારે આપણે ટ્રેઝરી બિલમાં રોકાણ કરીએ છીએ તો તેની જે ટર્મ છે તે 1 વર્ષ કરતાં ઓછી હોય છે, જે આપણે આગળ વાત કરી. આથી આમાં શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન જ લાગવાનો છે. આથી તે આપણે એન્યુઅલ ઇન્કમ છે તેમાં એડ થશે અને આપણા ટેક્સ લે પ્રમાણે તેમાં ટેક્સ લાગશે. અને હોલ્ડિંગ પીરિયડ 1 વર્ષ કરતાં ઓછો હોવાથી લોંગ ટર્મ તો આમાં લાગવાનો જ નથી. હવે આપણે કન્ક્લુઝનની વાત કરીએ કે શું આપણે ગવર્મેન્ટ બોન્ડ અને સિક્યુરિટીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ કે નહીં. તો હંમેશા આ જે ઇન્ટરેસ્ટની સાયકલ છે તે 5 થી 7 વર્ષમાં ફરતી હોય છે, જેનો અનુભવ આપણને હાલમાં જ થયેલો છે. કોવિડનો જ્યારે સમય હતો ત્યારે માર્કેટમાં પૈસા ઠાલવવા માટે, માર્કેટને બૂસ્ટ કરવા માટે ગવર્મેન્ટ દ્વારા જે રેપો રેટ છે તેને ઘટાડી દેવામાં આવેલો. આથી FD અને બોન્ડ વગેરેમાં જે આપણને ઇન્ટરેસ્ટ મળતું હતું તે લગભગ 5 થી 5.5% સુધી નીચું આવી ગયેલું હતું. પરંતુ અત્યારે જે રેપો રેટ છે તેને સતત વધારો કરવામાં આવી રહ્યા છે અને અત્યારે સ્ટેબલ છે, અને અત્યારે માર્કેટ પીક ઉપર છે ઇન્ટરેસ્ટ રેટની બાબતમાં. આથી અત્યારે આપણને જે ઇન્ટરેસ્ટ રેટ જોવા મળે છે તેટલું ઇન્ટરેસ્ટ આવતા 5 થી 7 વર્ષ સુધીમાં આપણને જોવા મળવાનું નથી. આથી મારા અંદાજ પ્રમાણે
અત્યારે આ ગવર્મેન્ટ બોન્ડ અને સિક્યુરિટીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનો ખૂબ સારો સમય છે. જો તમને ખરેખર આજની કામની વાત કામની લાગી હોય તો વિડીયોને લાઈક કરીને તમારા સ્વજનો અને મિત્રો વચ્ચે વધારેમાં વધારે શેર કરો કે જેથી બધા જ ફાઇનાન્શિયલ ઇન્વેસ્ટમેન્ટ બાબતે જાગૃત બને અને જાણે, જે આ વિડીયોનો અને આપણી ચેનલનો એકમાત્ર ઉદ્દેશ રહ્યો છે. હવે મળશું એક નવા વિડીયો સાથે, નવા ફાઇનાન્શિયલ ટોપિક સાથે. તે પહેલા તો જો તમે આપણી ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર ક્લિક આપી દો કે જેથી નવા વિડીયોનું નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલા પહોંચી શકે. હેવ અ ગુડ ડે, હેવ અ પ્રોસ્પરસ ડે. થેન્ક્સ ફોર વોચિંગ. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.